Hello dear friends, once again welcome to Angel English Academy. આ જે બુક ટાઇટલ છે 66 ઇંગ્લિશ MCQs બુક, એમાંથી આપણે MCQનું સોલ્યુશન લઈ રહ્યા છે અને આ જે સિરીઝ છે એ સિરીઝ આર્ટિકલ્સના ચેપ્ટરના MCQsની છે. આ બધા જ MCQs એવા છે મિત્રો કે જે અગાઉની વિવિધ પરીક્ષાઓમાં પૂછાયેલા છે અને એક કે બીજી રીતે ક્યાંક ને ક્યાંક એનું રિપીટેશન થયા જ રાખે છે. એટલે આ MCQs એક વખત સરસ રીતે બધા તૈયાર કરી નાખો તો ઓલમોસ્ટ મોટાભાગનું છે એ કવર થઈ જવાનું છે. રૂલ સેમ રહેવાનો છે, શબ્દો બદલતા રહેતા હોય છે ક્યાંક. એટલે કે ક્યારેક એવું કીધું હોય કે ભાઈ રશિયન પ્લેયર, તો ક્યાંક નિયમમાં એવું આવ્યું છે કે ઇન્ડિયન પ્લેયર, અમેરિકન પ્લેયર. તો એમાં જે રૂલ લાગુ પડે છે કે ઉચ્ચાર મુજબ એ કે એનથી આર્ટિકલની ખાલી જગ્યા પૂછાય, તો શબ્દો બદલે નિયમો ચેન્જ થતા નથી. એટલે એવું ઘણી જગ્યાએ લાગુ પડે છે. નદીઓ બદલે નિયમ તો એનો એ રહે છે, દિશાઓ બદલે નિયમ એનો એ રહે છે. એવી રીતે મુખ્ય વ્યક્તિઓ, હેડમાસ્ટર કે પ્રિન્સિપાલ કે પ્રેસિડેન્ટ કે વગેરે કે ધ કેપ્ટન, એ શબ્દો બદલે નિયમ સેમ રહે છે, લાઈક દેટ. તો આ બુકમાંથી જે આપણી આ સિરીઝ ચાલે છે એ સિરીઝમાં આર્ટિકલ MCQs સોલ્યુશન્સ અને એમાંથી વિડીયો નંબર 5 પાર્ટ 5 એમાં આપણે 41 થી 50 MCQsનો એટલે કે 10 MCQનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. MCQ નંબર આ વિડીયોનું ફર્સ્ટ અને ઓવરઓલ 41 પ્રશ્નનો આપણે આમાં અભ્યાસ કરીએ અથવા તો સમજીએ. આઈ હેવ નેવર કમિટેડ ખાલી જગ્યા ક્રાઇમ UGVCL 2020માં પૂછાયેલો પ્રશ્ન છે. મેં ક્યારેય ગુનો કર્યો નથી. એમાં આ જે શબ્દ છે આઈ અને પછી આમ કરી અને આ VE, જે કોનું ફૂલ ફોર્મ છે તો કે એ આઈ હેવનું ફૂલ ફોર્મ છે. આવા કેટલાક બીજા ફૂલ ફોર્મ્સ જે મને ઘણાએ પૂછે કે સાહેબ આમાં તો આ ડી આપ્યો છે ને, એટલે હું આમ કહેવા માંગુ છું કે આમ આપેલું છે આઈ અને પછી ડી, એટલે શું થાય કે સર આઈ હેડ થાય ને કે આઈ ડીડ થાય એમ. તો જે સહાયકો છે એ સહાયકોમાં જે પાછળ ડી આવતો હોય, જેમ કે હેડમાં આવે છે HAD, WOULD વુડમાં આવે છે, COULD કુડમાં આવે છે, WOULD વુડમાં આવે છે. એ બધાનું શોર્ટ ફોર્મ આવી રીતે થતું હોય છે. આનો અલગથી વિડીયો છે કે કયા શોર્ટ ફોર્મ હોય તો એનો અર્થ શું થતું હોય. ઘણામાં RE હોય છે તો એ બંને માટે હોય છે, WERE વેર અને ARER. ક્લિયર થતું જાય છે. એટલે મેં વારંવાર કહું છું, આ વિડીયોમાં બી કહું છું અને અગાઉના વિડીયોમાં પણ કીધું છે કે ભલે સ્ટડી આપણે આર્ટિકલની કરીએ છીએ, પરંતુ સાથે સાથે જે ટોપિક લાગુ પડે છે એમાં જે ગ્રામરના નિયમો છે એનો પણ અભ્યાસ સાથે કરતું રહેવું જોઈએ. ઓકે, હવે ફરી પાછા આપણે આર્ટિકલ પર આવીએ તો ક્રાઇમ, ગુનો. તો ક્રાઇમનો ઉચ્ચાર ક થી થાય છે અને ક એ વ્યંજન હોવાથી ઉચ્ચાર મુજબ અહીંયા એ આર્ટિકલ જવાબ આવશે. એકદમ સરળ હતું. આઈ હેવ નેવર કમિટેડ એ ક્રાઇમ, મેં ક્યારેય ગુનો કર્યો નથી. નેક્સ્ટ, શી અરાઇવ્ડ ઇન ખાલી જગ્યા બ્રાઝિલ યસ્ટરડે. અરાઇવ્ડ ઇન, તેણી ગઈકાલે, ગુજરાતી કરવું એટલે પહેલાં લેવાનું, પછી આ તેણી ગઈકાલે બ્રાઝિલમાં આવી પહોંચી. તેણી ગઈકાલે બ્રાઝિલ આવી પહોંચી. હા, એક્ઝેક્ટ એ જ રીતે લખેલું છે. સાદો ભૂતકાળ છે એટલે અહીંયા અરાઇવને ડી લગાડીને એનું ભૂતકાળનું રૂપ બનાવેલું છે. UGVCL 2020નો ક્વેશ્ચન છે. અને આર્ટિકલ જ્યારે શબ્દની આગળ મૂકવાનો છે એ છે દેશનું નામ બ્રાઝિલ. તો
ઇન્ડિયાની આગળ આર્ટિકલ નથી લાગતો, એટલે કે દેશના નામ આગળ નથી લાગતો, તો બ્રાઝિલની આગળ એ કે એન કે ધ આવો કોઈ આર્ટિકલ લાગવાનો નથી, એટલે કે એમાં શું જવાબ આવશે? નો આર્ટિકલ. ઓકે, ક્લિયર? નેક્સ્ટ 43. એમાં કીધું છે કે મારિયા શારાપોવા ઇઝ ખાલી જગ્યા રશિયન પ્રોફેશનલ ટેનિસ પ્લેયર. આપણે એ ટેનિસ તમે જોતા હશો તો ક્યારેક તમે સરસ જોયેલું હશે કે મારિયા શારાપોવા છે એ રશિયાની પ્રોફેશનલ ટેનિસ પ્લેયર છે. પ્રોફેશનલ એટલે વ્યવસાય, પૈસા લઈને રમતી ખેલાડી છે. હવે જે આપણે ખાલી જગ્યા પૂરવાની છે એ રશિયન પ્રોફેશનલ ટેનિસ પ્લેયર માટે છે એના માટે, પણ શબ્દ આગળ આવ્યો છે રશિયન. જો ખાલી રશિયા હોત દેશનું નામ તો કોઈ આર્ટિકલ ન લાગે. અહીંયા જે શબ્દ કેમ આપણે એમ કે ઇન્ડિયન પ્લેયર તો એન ઇન્ડિયન પ્લેયર, એમ અમેરિકન પ્લેયર તો એન અમેરિકન પ્લેયર, જાપાનીઝ પ્લેયર તો જાપાનીઝનું જથી ઉચ્ચાર થાય તો એ વ્યંજન છે તો એ લાગે. એમ અહીંયા રશિયનમાં આરથી ઉચ્ચાર થાય અને આર એ વ્યંજન હોવાથી એની આગળ લાગશે અ રશિયન પ્રોફેશનલ ટેનિસ પ્લેયર. અને પ્લેયર એક વચન છે એટલા માટે. બહુવચન હોત તો કોઈ આર્ટિકલની જરૂર જ ન હોત, અથવા તો ધ લાગી શકતો હોત ચોક્કસતા માટે હોત તો. ઓકે, ક્લિયર? નેક્સ્ટ 44. આઈ ગો ટુ કોલેજ બાય ખાલી જગ્યા બાયસિકલ. હું સાયકલ દ્વારા કે સાયકલ ચલાવીને કે સાયકલ પર કોલેજે જાઉં છું. હવે આ બધા જે શબ્દો છે ને, કોલેજ, સ્કૂલ, બસ, ટ્રેન, બાયસિકલ, એ બાયસિકલ તો કે ચલાવવાના હેતુ માટે છે. હું બસ દ્વારા કોલેજ જાઉં છું તો આ ઘણી વખત આવી રીતે પૂછાય, આઈ ગો ટુ કોલેજ બાય બસ. આમાં એકેય જગ્યાએ આર્ટિકલ ન લાગે, એટલે કોલેજની આગળ પણ ન લાગે અને બસની આગળ પણ ન લાગે, બાય બસ એમ. કારણ કે એ બસ છે એ વાહન છે અને એ મુસાફરીના હેતુ માટે આમ અહીંયા એનો ઉપયોગ કરેલો છે. એવી રીતે કોલેજ તો એ સ્ટડી કરવા માટે જતા હોય એ હેતુ માટે છે. પરંતુ એમ હોય કે લુક ધેર ઇઝ એ બસ, જુઓ ત્યાં એક બસ છે તો બસની સામે એ લાગે, કોલેજની સામે પણ નિયમ મુજબ એ જે લાગતો હોય ટૂંકમાં એ લાગી શકે. પરંતુ ટ્રેન તો મુસાફરી કરવા માટે છે તો આઈ ગો ટુ મુંબઈ બાય ટ્રેન એવરી વીક. હું દર અઠવાડિયે મુંબઈ ટ્રેનમાં કે ટ્રેન મારફત જાઉં છું. એમ બાય બસ, બાય બાયસિકલ, બાય પ્લેન જે કાંઈ હોય તો એમાં ક્યાંય આર્ટિકલની જરૂર રહેતી નથી. એટલે અહીંયા શું આવશે? નો આર્ટિકલ. નેક્સ્ટ 45. બહુ લાંબુ બધું સેન્ટેન્સ છે. ઇમર્ઝન ઇન લિટરેચર એન્ડ ધ આર્ટ્સ ડ્યુરિંગ ચાઇલ્ડહુડ સોઝ ધ સીડ્સ ફોર ખાલી જગ્યા ઇવોલ્વડ સેન્સિટિવ એન્ડ ક્રિટિકલ સોસાયટી. હવે પહેલાં તમને એમ થાય કે સાહેબ ઘણાને ક્યાં માર ખાઈ જાય કે આ તો સાહેબ ભૂતકૃદંતનું રૂપ છે, ઈડીવાળું રૂપ, તો કાંઈ ક્રિયાપદો ઈડીવાળા રૂપની આગળ આર્ટિકલ થોડી ના લાગે, ન લાગે, વાત બરાબર છે. પણ ઇવોલ્વ સેન્સિટિવ એન્ડ ક્રિટિકલ સોસાયટી, તો સોસાયટીને ગણી શકાય 1 2 3. એટલે અહીંયા કોઈ એક સોસાયટીની વાત છે. હવે કેવા પ્રકારની સોસાયટી? તો કે ઇવોલ્વડ એટલે કેવી, વિકસિત, સેન્સિટિવ સંવેદનશીલ, ક્રિટિકલ વિવેચનાત્મક અથવા તો ક્રિટિકલ કહીએ છીએ એવી સોસાયટીની વાત છે. અને એ સોસાયટી એવા પ્રકારની સોસાયટીના બી રોપાય છે ક્યારે? બાળપણમાં. અને બાળપણમાં ખરા, પરંતુ શું હોય ત્યારે? તો કે ઇમર્ઝન ઇન લિટરેચર એન્ડ આર્ટ્સમાં, એટલે કે સાહિત્યમાં અને કલામાં બેયમાં જો આવી વસ્તુઓ હોય તો, તલ્લીનતા હોય તો આવા બી રોપાય છે. સારી, ટૂંકમાં સારી વસ્તુઓ બને છે, પણ આ શરત સાથે. હવે ઇવોલ્વડ ઈથી ઉચ્ચાર થાય છે, ઈ
સ્વર હોવાથી અહીંયા એન લાગે છે. જો સોસાયટીઝ બહુવચન હોત તો કોઈ આર્ટિકલની જરૂર નથી, કારણ કે એમ ચોક્કસતા એવી કોઈ આવી નથી જતી એટલે ધ ન લાગે. પરંતુ અહીંયા એક જ સોસાયટી છે. અહીંયા ખાલી શબ્દો આમ થઈ જાય, કદાચ એવા ફેરફાર કરીને પૂછે કે ઇમર્ઝન ઇન લિટરેચર એન્ડ આર્ટ્સ ડ્યુરિંગ ચાઇલ્ડહુડ શોઝ વાવવું ધ સીડ્સ ફોર ખાલી જગ્યા સેન્સિટિવ ઇવોલ્વડ એન્ડ ક્રિટિકલ સોસાયટી. તો અહીંયા પાછો એ આવે, કારણ કે આ શબ્દ છે સેન્સિટિવ આગળ આવી ગયો, તો એમ ઉચ્ચાર મુજબ આર્ટિકલનો ઉપયોગ થાય છે. આમાં આવશે એન. યુજીવીસીએલ 2020માં પૂછાયેલો MCQ. નેક્સ્ટ, સુજીત વિઝિટેડ દિલ્હી ઇન 2012. સુજીતે 2012માં દિલ્હીની મુલાકાત લીધેલી. યુજીવીસીએલ 2020માં પૂછાયેલો ક્વેશ્ચન. સુજીતે લીધી તી અથવા લીધેલી. હવે દિલ્હી એટલે એ કોઈ શહેરનું નામ છે, જેમ અમદાવાદમાં ન લાગે તો એમ દિલ્હીમાં ન લાગે, પરંતુ દિલ્હી પાછળ કોઈ શબ્દ તમે મૂકી દો, દિલ્હી રોડ અથવા દિલ્હી સોસાયટી, દિલ્હી મેટ્રો, એવું કંઈ બી, દિલ્હી બસ સ્ટેશન, દિલ્હી ટેમ્પલ, અમે દિલ્હી ટેમ્પલનું જોયું, તો એમાં નિયમ મુજબ શું લાગવાનો છે? તો કે એમાં નિયમ મુજબ એ લાગવાનો છે. અહીંયા દિલ્હીની વાત નથી, બસ સ્ટેશનની વાત છે. દિલ્હી તો એક વિશેષણ તરીકે ઉચ્ચારનું કામ કરે છે એમ. તો આમાં પણ નો આર્ટિકલ. દેશના નામ આગળ કે આવી રીતે શહેરના, રાજ્યોના નામ આગળ ક્યાંય આર્ટિકલ લાગતો નથી, અપવાદોને બાદ કરતા. 47. The air cooler was serviced by one of ખાલી જગ્યા leading service companies. One of હોય, આગળના વિડીયોમાં પણ આપણે આને ખૂબ સ્ટડી કરી લીધું છે કે જ્યારે આવા ફ્રેઝનો ઉપયોગ થતો હોય તો ઘણા બધામાંથી વન ઓફની વાત થાય ત્યારે આર્ટિકલ અહીંયા ધ હોય છે. ઓલ ઓફ ધ, વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રૂલ્સ એમ, અથવા તો વન ઓફ ધ લીડિંગ સર્વિસ કંપનીઝ. લીડિંગ સર્વિસ જે આગળ પડતી હોય અને સર્વિસ પ્રોવાઈડ કરતી હોય એવી કંપનીઓમાંની એક કંપની દ્વારા આ એર કુલરને સર્વિસ કરવામાં આવ્યું હતું. પેસિવ વોઇસની વાત છે. સર્વિસ્ડ, SERVICE, સર્વિસ એ નાઉન અને વર્બ બને છે, અને એને ડી લગાડીને એનું ભૂતકૃદંતનું રૂપ અહીંયા બનેલું છે, સર્વિસ્ડ. તો અહીંયા લાગે છે શું? ધ, વન ઓફ ધ. નેક્સ્ટ 48. The flag will be hoisted by President of India. ફ્લેગ, ધ્વજ, રાષ્ટ્રધ્વજની વાત છે. હોઈશ, HOIST, હોઈસ્ટ. એ શેના માટે વપરાય છે? ફરકાવવું માટે, હોઇસ્ટેડ. અને ઈડી લગાડીને એનું ભૂતકાળ કે ભૂતકૃદંતનું રૂપ બન્યું છે. મુખ્ય શબ્દ અહીંયા ધ્યાનમાં આપણે રાખવાનો છે પ્રેસિડન્ટ. PRECSIDENT, પ્રેસિડન્ટ. હવે પ્રેસિડેન્ટ એટલે ઘણા બધા અર્થ થાય, પ્રમુખ થાય. અહીંયા પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે રાષ્ટ્રપતિની વાત થાય છે. તો જે ટોપ લેવલના બધા હોદ્દાઓ છે, રાષ્ટ્રપતિ છે, પ્રાઇમ મિનિસ્ટર છે, ચીફ મિનિસ્ટર છે, કેપ્ટન છે, મેનેજર છે, લીડર છે, આ બધાની આગળ પ્રિન્સિપાલ છે, હેડમાસ્ટર છે, બધાની આગળ આર્ટિકલ ધ લાગવાનું છે. એ ગ્રુપ અને ગ્રુપના હેડ, રાઈટ. આવો જ એક ક્વેશ્ચન છે પેલો યુનિયન લીડરવાળો, એક્ઝામમાં એમાં એ માન્ય રાખેલો છે ઉચ્ચાર મુજબ, પણ લીડર એ મુખ્ય વ્યક્તિ છે. તો જે મુખ્ય વ્યક્તિ છે, મુખી છે, એની આગળ નિયમ એવું કહે કે હંમેશા આ નિયમ પ્રમાણે આર્ટિકલ ધ લાગે. તો અહીંયા લાગવાનો છે આર્ટિકલ ધ. MCQ નંબર 49. બીજું, ગેવ ખાલી જગ્યા એલિગન્ટ પરફોર્મન્સ ઇન ધ સ્કૂલ એન્યુઅલ ડે ફંક્શન. આખો શબ્દ કયો છે? એલિગન્ટ પરફોર્મન્સ. એલિગન્ટ પરફોર્મન્સ એટલે એલિગન્ટ, એકદમ સરસ, બધાને ગમી જાય એવું પરફોર્મન્સ એણે આપ્યું. ક્યાં? સ્કૂલના એન્યુઅલ ડે ફંક્શનમાં.
વાર્ષિક દિવસની ઉજવણી કે ફંક્શન છે એમાં. હવે આ એલિગન્ટ પરફોર્મન્સ એના ઉચ્ચાર મુજબ આર્ટિકલ એન લાગશે. આવો શબ્દ અગાઉ પણ આવી ગયો છે. બેસ્ટ પરફોર્મન્સ, ગુડ પરફોર્મન્સ, નાઇસ પરફોર્મન્સ. તો એ જે શબ્દ છે એની આગળ ઉચ્ચાર મુજબ પાછળ ભલે પરફોર્મન્સ શબ્દ છે, આગળ નાઇસ પરફોર્મન્સ તો અ નાઇસ પરફોર્મન્સ, ગુડ પરફોર્મન્સ તો અ ગુડ પરફોર્મન્સ, એલિગન્ટ પરફોર્મન્સ તો એન એલિગન્ટ પરફોર્મન્સ. ઉચ્ચાર મુજબ આર્ટિકલ એ કે એન આની આગળ લાગશે. અને આજના આ વિડીયોનું લાસ્ટ MCQ, વી યુઝ્યુઅલી મીટ ઓન ખાલી જગ્યા ફ્રાઈડે. યુઝ્યુઅલી સાદો વર્તમાન કાળ વ્યક્ત કરે છે અને ફ્રાઈડે એ વારનું નામ છે, તો વારના નામ આગળ કોઈ આર્ટિકલની જરૂર નથી, એટલે અહીંયા નો આર્ટિકલ. બીજું જોઈએ તો મેં અહીંયા ઓન લખ્યું છે, પ્રિપોઝિશન. તો વાર તહેવાર વગેરેના નામ આગળ પ્રિપોઝિશન ઓન લાગતું હોય, હું તમને એમ કહું હું તમને સોમવારે કોલ કરીશ, આઈ વિલ કોલ યુ ઓન મંડે, બરાબર. આપણે બુધવારે મળીશું, વી વિલ મીટ ઓન વેનસડે. તો આમ વાર તહેવારે એમ ખાલી વાર હોય તો સોમવાર, મંડે, ટ્યુઝડે એમ કહેતા હોય, પણ એ વારે એ દિવસે એક માત્રા એમ કહેવા માટે આ પ્રિપોઝિશન ઓનનો ઉપયોગ થાય છે. તો સરસ મજાની સિરીઝ ચાલી રહી છે મિત્રો, બુકમાંથી 66 ઇંગ્લિશ MCQ બુક. ન લીધી હોય તો લઈ લેશો જલ્દીથી. તમારે તો મારા સ્વપ્ન સાકાર કરવા છે કે મને ગવર્મેન્ટ જોબ મળે અને આ એક જ વિષય નડે છે, તો બેસ્ટ પરફોર્મન્સ તમને આ બુક આપશે. તૈયારી સરસ કરવી જરૂરી છે. ખૂબ જ સરસ કલેક્શન છે MCQનું. 2011થી લઈને દરેક MCQ હોય ઇંગ્લિશનો, એનું કયા વર્ષમાં પૂછાયેલો, ગુજરાતી 4 ઓપ્શન, એનું ગુજરાતી જવાબ, પછી જે વ્યાકરણનો ક્વેશ્ચન હોય એમાં દરેકમાં સમજૂતી આપેલી હોય. ઘણા કે સાહેબ જે રિપીટ થતા હોય એને દૂર કરી દો ને, મને ખ્યાલ છે કે એવું કરી શકાય, દેટ આઈ નો ઓલરેડી. પણ એ કોઈ ક્વેશ્ચન હું વર્ષોથી ટીચિંગ કરાવું છું, તો મને એ ખ્યાલ છે કે કોઈનું રિપીટેશન થાય ને, વારંવાર થાય તો સરસ રીતે આવડે. એટલે એમને રહેવા દીધા છે કે એકનો એક પ્રશ્ન છે રિપીટ ત્યાં જ રાખે તો મગજમાં છે ને એનું સરસ રીતે દ્રઢીકરણ થઈ જાય. તો સરસ બુક છે, ઉપયોગ કરતા રહેશો. નેક્સ્ટ વિડીયો એટલે 51 થી 60 MCQs હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા અભ્યાસ કરીશું. કોમેન્ટ કરશો, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને આ નંબર ઉપર વોટ્સઅપ પણ કરી શકો છો. અમે બધાને એ વોટ્સઅપમાં રિપ્લાય શ્યોરલી આપીએ જ છીએ એન્ડ વી વિલ કન્ટિન્યુ આપતા પણ રહીશું. ઓકે, થેન્ક્સ, હેવ એ ગુડ ડે.